भूल गया सब कुछ, याद नहीं अब कुछ. આ ગીત છે ને બસ અહીં સુધી મને ગમે છે. તમને ખબર છે કે ભૂલી જવું એ સૌથી મોટા આશીર્વાદ છે. જ્યારે ઈશ્વર તમારી ઉપર બહુ ખુશ હોય ને તો તમને આ આશીર્વાદ આપે, યાર તું ભૂલતો જા, તું ભૂલતો જા, તું ભૂલી જા યાર, યાદ ના રાખ, યાદ નહીં અબ કુછ, ભૂલતો જા. સાહેબ, ભૂલી જવામાં જે સુખ છે, તમે તાત્કાલિક સુખી થઈ જશો. યુ જસ્ટ ટ્રાય. તમારી જોડે જેટલી ખરાબી થઈ એ બધી પહેલા ભૂલી જાઓ. તમે ભૂલી જાઓ. તમે નપાસ થયા, ભૂલી જાઓ. તમે નાના હતા ત્યારે મા બાપે બહુ જ માર્યા, ભૂલી જાઓ. થોડા મોટા થયા અને પ્રેમ કર્યો, પ્રેમિકા જતી રહી, ભૂલી જાઓ. હવે લગ્ન કર્યા, યાર પતિ પત્ની બંને જણને રોજ સાંજ પડે નાની નાની મગજમારી થાય છે. હવે થયા કરે યાર, એ તો જિંદગી છે, મગજમારી વગરની જિંદગી કેવી હોય. ભૂલી જાઓ. રોજ મગજમારી થાય છે, રોજ ભૂલી જાઓ. બચ્ચા કયું નથી માનતા, રોજ ભૂલી જાઓ. ભૂલી જાઓ. ઓફિસમાં ગયા ને માલિકે કગાટ કર્યો, આ કર્યો. થોડીક વાર આઘાત તો લાગે ને, આપણે થોડી જાનવર છીએ, થોડી પથ્થર છીએ. હા, પણ થોડી વાર રહીને ભૂલી જાઓ. માની લો કે ઈશ્વરે તમને ભૂલી જવાની શક્તિ ના આપી હોત તો તમને ખબર છે જિંદગી કેટલી બધી ખરાબ થઈ ગઈ હોત. અરે આ પહેલા છે ને આપણે કેટલી બધી વખત જન્મ્યા ને કેટલી બધી વખત મર્યા અને આપણે ભૂલી ગયા. તમને માની લો કે અત્યારે ખબર પડે કે આ જે મારા મા બાપ છે ને આ બે જણા ભેગા થઈને ગયા જન્મમાં મને મારી નાખ્યો હતો. જો આ યાદ રહ્યું હોત તો શું થાત? જો તમને યાદ રહે કે આ જે પત્ની અત્યારે મારી સાથે છે ને એ મારો કોઈ વાંક નહોતો, તો એ ગયા જન્મમાં મને મૂકીને બીજા કોઈ જોડે જતી રહી. અચાનક યાદ આવી જાય તો હવે આ જિંદગીનું શું થશે? હવે તમે વિચારો. એટલે ઈશ્વરે પહેલેથી નક્કી કર્યું કે તમે લોકો યાર બધું ભૂલી જ જાઓ, એટલે પાછળનું યાદ ના આવે. તમે જ વિચારો કે અત્યારે તમારી દીકરી છે, તમને એકદમ યાદ આવે કે એ મારી પત્ની હતી ગયા જન્મમાં, હવે જીવશો કેવી રીતે? અને દીકરીને યાદ આવે કે આ તો મારો પતિ હતો, અત્યારે બાપ બન્યો, હવે જીવવું કેવી રીતે? એટલા માટે કહું છું, ભૂલ ગયા સબ કુછ, યાદ નહીં અબ કુછ. ભૂલી જાઓ. જેટલો ત્રાસ, જેટલો દુઃખ, હું તો દુઃખની વાત નથી કરતો, હું તો એવું કહું છું સુખ પણ ભૂલી જાઓ. બાળપણમાં બહુ મજા આવી, ભૂલી જાઓ. યુવાનીમાં બહુ મજા આવી, ભૂલી જાઓ. એની જોડે લાજવાબ પ્રેમ કર્યું, ભૂલી જાઓ. કર્યો, મજા હતી, જિંદગીની બેસ્ટ. હા, પણ ભૂલી જાઓ. સુખ પણ ભૂલી જાઓ. ગઈકાલે સવારે ભાજી પાઉં બનાવ્યા હતા, એને બહુ જ મજા આવી, પણ મજા આવી લઈ લીધી ને, હા હવે ભૂલી જાઓ. કેમ કે નહીતર પછી બીજા દિવસે એ જ ભાજી પાઉં યાદ આવશે. જો પ્રેમિકાને નહીં ભૂલો તો હવે પત્ની જોડે રોજ જીવવાનું છે, યાદ આવશે. સારું પણ ભૂલી જાઓ. ખરાબ એકલું નહીં, પણ ભૂલી જવાની ટેવ પાડો. યાદ રાખવું જ નથી ને આપણે સ્વિચ બંધ કરી દો કે મને કશું યાદ જ ના આવે, અને તમે એ જ મિનિટે સુખી થઈ ગયા.